Hello. Now let us look at activity 5. Dear friends, study the form, fill in the detail. હવે જો આ પાઠમાં આપણે સૌથી પહેલા તો શું શીખ્યા? હોડી બનાવતા શીખ્યા. ત્યાર પછી શું શીખ્યા? બટન અને દોરાની એક્ટિવિટી બટન ટાંકતા શીખ્યા. ત્યાર પછી શું શીખ્યા? બેંકનું ફોર્મ ભરતા. હવે આ બધું વસ્તુ જે તમે શીખો છો એના શબ્દો તમે લખતા રહેજો. ટેક્સ્ટબુકની અંદર હવે તમારે ફોર્મ ભરવાનું છે. તમે માનો કે બેંકમાં જાઓ, તમારું ખાતું છે, અગર નથી તો ખોલાવજો અને આ રીતે ખોલાવજો. યોર ટીચર વિલ હેલ્પ યુ. સ્ટુડન્ટ્સ બેંક ફોર્મ. ઓફિસ યુઝ ઓનલી CIF નંબર, અકાઉન્ટ નંબર, બ્રાન્ચ નંબર, સ્ટેમ્પ, બ્રાન્ચનો નંબર, DD એટલે તારીખ, MM એટલે મંથ, YYYY એટલે યર 2021. બરાબર, આ બધું ઓફિસે કરવાનું છે. સેલ્ફ ફર્સ્ટ એપ્લિકન્ટ, રાઈટ? ફર્સ્ટ એપ્લિકન્ટ એટલે પહેલો વ્યક્તિ જે ફોર્મ ભરતો હોય તે. હવે કઈ ટાઈપનું એકાઉન્ટ છે? તો કે સ્ટાફનું કે પબ્લિકનું? તો કે પબ્લિકનું, રાઈટ? સિનિયર સિટીઝનનું? ના, તમે સિનિયર સિટીઝનમાં ન આવો, યંગમાં આવો. માઇનોર નાના બાળકોમાં આવો. હા, જો તમારી ઉંમર 18 વર્ષની ઉપર ન હોય તો તમારે માઇનોર એકાઉન્ટ કહેવાય. એટલે કે તમારું એકાઉન્ટ તમારા પપ્પા હેન્ડલ કરે. ક્યાં સુધી કરે? તો કે 18 વર્ષ સુધી. મિસ્ટર, રાઈટ? અધર, નેમ વગેરે. નેમ લખો. નેમ ઓફ ફાધર, હસબન્ડનો આવે, પિતાજીનું નામ, ગાર્ડિયન, માતા પિતાનું નામ, મિસ્ટર, મિસિસ, મિસ, તેમાં તમારે આવશે મિસ્ટર અથવા મિસ. નેમ ઓફ ફાધર, હસબન્ડ, ગાર્ડિયન, રાઈટ? ધેન ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ, જેન્ડર, મેલ, બોય હોય તો બોય, ગર્લ હોય તો ગર્લ. નેશનાલિટી ઇન્ડિયન. એન્ડ ધેન મધર્સ, મેઇડન નેમ, માતાનું નામ, મેરિટલ સ્ટેટસ, પરણિત કે અપરણિત? તો અપરણિત આવે, અનમેરિડ. UID નંબર, યુનિટ આઈડેન્ટિટી નંબર. એડ્રેસ, તમારું એડ્રેસ પ્રૂફ, લેન્ડમાર્ક, ક્યાં રહ્યો છો? રૈયા ટેલિફોન એક્સચેન્જની પાછળ, ફલાણાની આગળ, ફ્લેટની સામે, દુકાન ને શોપિંગ મોલની સામે, પેટ્રોલ પંપની સામે. સિટી, શહેરનું નામ, પિનકોડ નંબર, ટેલિફોન નંબર, મોબાઈલ નંબર, આ બધું જ નાખવાનું. રિલિજન, હિન્દુ, મુસ્લિમ, બરાબર? અધર, બીજું, કાસ્ટ, જનરલ, SC ST, અને ઇન્કમ, આવક, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, કેટલું ભણેલા છો, તમારું શિક્ષણ, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, ઓક્યુપેશન ટાઈપ, બરાબર? આ બધું જ તમારે એમાં લખવાનું. ધેન કમ્સ આઈડેન્ટિટી, તમારી ઓળખાણ, બરાબર? ઓળખાણ પછી ઘણું બધું બીજું પણ આવે. અને આ બધું લખ્યા પછી તમારે એની અંદર ફોર્મ ભરવાનું. તમારી ટેક્સ્ટબુકમાંથી તમે એવું હોય તો આ ફોર્મની ઝેરોક્સ કરાવી અને ભરી શકો છો અને ક્લાસમાં બધાને બતાડી શકો છો. આવી બેંકની એક્ટિવિટી કાં તો જાતે રૂબરૂ બેંકમાં જઈને પોતાનું ખાતું ખોલાવો અને પેન્સિલથી આ ફોર્મ તમે ભરજો. બહુ શીખવા મળશે. બેંકનું ફોર્મ ભરવું, હોસ્પિટલના કામ કરવા, એરોપ્લેનની ટિકિટ બુક કરવી, રેલવે સ્ટેશન પર કામ કરવું, ટિકિટ બુક કરાવવી, આ બધા રિઝર્વેશન કરાવવું, આ બધા શીખવા જેવા કામ હોય છે મિત્રો, અને નાનપણમાં જ શીખવા જેવા કામ હોય છે. થેન્ક યુ. I hope you understand